हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज आपणे बनावीशुं एकदम नवा स्वाद साथे टमेटानुं सूप। तो फ्रेंड्स, रेग्युलर तमे दाळ भात, कढ़ी भात के मग भात बनावता हशो, पण भात साथे एक वखत आ रीते टमेटानुं सूप बनावो, घરના બધા ખાઈને ખુશ થઈ જશે। એટલું મસ્ત આ સૂપ તૈયાર થાય છે। તો વિડીયો પૂરેપૂરો જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ ચટપટા મસાલા સાથે ટમેટાનું સૂપ અને ભાત। તો સૂપ બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ ટમેટા લીધા છે। ટમેટા આ રીતે એકદમ ફ્રેશ અને લાલ ચટક હોય ને એવા ટમેટાનો ઉપયોગ કરવાનો, એટલે સૂપ એકદમ મસ્ત લાલ ચટક તૈયાર થશે। પહેલાં આપણે ટમેટાને સમારી લેશું। ટમેટાનો ઉપયોગ કરતાં પહેલાં ટમેટા સારી રીતે ધોઈ લેવાના। તો અહીંયા મેં ધોઈને જ ટમેટા લીધા છે। ટમેટાના આપણે આ રીતે નાના ટુકડા કરી લેશું। શિયાળા દરમિયાન મારા ઘરમાં તો વીકમાં 4 વખત ટમેટાનું સૂપ ભાત સાથે બનતું હોય છે। અહીંયા બધા જ ટમેટા સમારી લીધા છે। ટમેટાની સાથે આપણે એક નાનું ગાજર છે એના ટુકડા કરીને લીધા છે, એ ઉમેરી દઈશું। થોડું ગાજર ઉમેરવાથી સૂપ ઘટ થશે અને સાથે હેલ્થ બેનિફિટ પણ ઘણા મળશે। હવે ટમેટા અને ગાજર સારી રીતે કૂક થઈ જાય એ માટે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરશું। અહીંયા આપણે ટમેટા અને ગાજર સાથે પાણી મિક્સ કરી દીધું છે। સૂપ સાથે ખાવા માટે અહીંયા આપણે ભાત બનાવવાના છે। તો 1 વાટકી ચોખા મેં 2 વાટકી પાણી સાથે અડધી કલાક પહેલાં પલાળી દીધા છે। જો તમારા ચોખા જૂના હોય તો પાણીનું પ્રમાણ 2.5 ગણું લેવાનું, એટલે કે 1 વાટકી ચોખા સાથે 2 વાટકી અને માથે અડધી વાટકી પાણી ઉમેરવાનું। હું સૂપ અને ભાત બંને એકી સાથે બાફી લઈશ। ભાત સાથે આપણે થોડું મીઠું ઉમેરશું, જેથી સૂપ અને ભાત ખાવા ટાઈમે ભાત બિલકુલ ફીકા ના લાગે। તો હવે આપણે ટમેટા અને ભાત બાફવા મૂકી દઈશું। ટમેટા અને ભાત બાફવા માટે કુકરમાં 1 ગ્લાસ પાણી મૂકેલું છે। હવે કુકરમાં આપણે એક રીંગ મૂકી દઈશું। પહેલાં આપણે ટમેટાનું ખાનું મૂકશું અને ટમેટાની સાથે જ આપણે એક નાની વાટકી જેટલા વટાણા પણ મૂકી દઈશું। જે વટાણા આ રીતે મૂકશું એટલે સરસ બફાઈ જશે। અને ઉપર આપણે ભાતનું ખાનું મૂકી દઈશું। આ રીતે તમે બંને વસ્તુ સાથે બાફશો એટલે ગેસ અને સમય બંનેની બચત થશે। હવે ભાત ઉભરાય અને બહાર ના આવે એ માટે આપણે આ રીતે કોઈ પણ પ્લેટ ઉપર ઢાંકી દેવાની, જેથી ભાતનું ખાનું છે એ કવર થઈ જાય અને ભાત ઉભરાય નહીં। અને કુકરનું ઢાંકણ પેક કરી અને માત્ર 3 સીટી કરશું। 3 સીટીમાં તમારા ભાત અને સૂપ સારી રીતે બફાઈ જશે। પણ જો તમારી પાસે આ રીતે મોટું કુકર ના હોય તો નાના કુકરમાં તમે જે ટિફિનના ડબ્બા આવે છે ને એ ડબ્બામાં પણ તમે આ રીતે સૂપ અને ભાત બનાવી શકો છો। કુકરમાં 3 સીટી થઈ ગઈ છે અને કુકરની હવા પણ રિલીઝ થઈ ગઈ છે। પ્લેટ ઉચકાવીને જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ભાત એકદમ સરસ બફાઈ ગયા છે અને એક એક દાણો છૂટો થયો છે। આ રીતે તમે ચોખા કરતાં ડબલ પાણી મૂકી અને ભાત બાફશો ને એટલે તમારા ભાત સરસ બફાઈ પણ જશે અને છૂટા છૂટા પણ થશે। ભાતનું ખાનું બહાર કાઢી લઈએ અને આ બાજુ જોઈએ તો ટમેટા પણ સારી રીતે બફાઈ ગયા છે। તો જે વટાણાની પ્લેટ છે એ બહાર કાઢી લેશું। ટમેટા ક્રશ કરી લઈએ। તમે બ્લેન્ડરની જગ્યાએ મિક્સરનો પણ ઉપયોગ કરી શકો છો। હવે ટમેટા ક્રશ કરી લીધા છે અને તમે જુઓ કે એકદમ સ્મૂથ પલ્પ તૈયાર થયો છે। હવે આ તમે ગાળ્યા વગર પણ વઘાર કરી શકો છો, પણ આજે આપણે ગાળી લેશું, જેથી કોઈ છાલનો ભાગ હશે ને તો એ નીકળી જશે। અહીંયા મેં તપેલી ઉપર ચાયણો રાખેલો છે। ટમેટાનો પલ્પ આપણે ચાયણામાં ઉમેરી દઈશું। આ રીતે ટમેટાના નાના પીસ કરીને જ્યારે આપણે બાફીએ ને ત્યારે ટમેટાની છાલ ઝડપથી દૂર થઈ જતી હોય છે। અહીંયા જુઓ કે થોડી જ વારમાં રેસા અને બિયાનો ભાગ અલગ થઈ ગયો છે। હવે સૂપ બનાવી લઈએ। તો સૂપની કઢાઈ ગેસ પર મૂકી દીધી છે અને સૂપ ભાત સાથે ખાવા માટે આપણે તૈયાર કરીએ છીએ એટલે થોડું પાતળું કરશું। તો અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું। હવે મસાલા કરી લઈએ। તો મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી સમારેલો ગોળ, ટમેટા સાથે જે વટાણા બાફેલા હતા ને એ પણ ઉમેરી દઈશું। એક નાનો ટુકડો આદું છીણીને ઉમેરી દઈશું।
તમે આ સૂપ સાથે થોડું બીટ પણ ઉમેરી શકો છો. જ્યારે ટમેટાં બાફીએ ને ત્યારે થોડું બીટ ઉમેરી દેવાનું. બીટથી પણ આ સૂપનો કલર બહુ સરસ આવતો હોય છે. બધું સરસ મિક્સ કરી લેશું. સૂપનો કલર એકદમ સરસ લાલ આવે એ માટે હળદર નથી ઉમેરવાની. હળદર ઉમેરશો તો સૂપનો કલર ઓરેન્જ થઈ જશે. બધું જ સરસ મિક્સ કરી લેશું અને સૂપને સરસ ઉકાળી લેશું. તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં આપણું સૂપ એકદમ સારી રીતે ઉકળી ગયું છે. તો હવે સૂપની કઢાઈ સાઈડ પર મૂકી દઈશું અને સૂપનો સ્પેશિયલ વઘાર કરી લેશું. વઘારિયામાં 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 15થી 20 મેથી દાણા, 4 લવિંગ અને 3થી 4 ટુકડા તજ ઉમેરશું. ચપટી હિંગ ઉમેરશું અને મીઠા લીમડાના પાન ઉમેરશું. અહીંયા મેં 2 લીલી ડુંગળી સમારીને લીધેલી છે એ ઉમેરી દઈશું. સૂપમાં લીલી ડુંગળીનો સ્વાદ બહુ સરસ આવે છે. લીલી ડુંગળી ના હોય તો સૂકી ડુંગળી ઉમેરી શકો છો અને ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. ડુંગળી તેલમાં સારી રીતે સાંતળી લેશું. તો માત્ર 1 જ મિનિટમાં અહીં આપણી ડુંગળી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. ડુંગળીની સાથે જ આપણે ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું. ગરમ મસાલો તમે ડુંગળી સાથે ઉમેરી દેશો ને એટલે મસાલો તેલ સાથે સારી રીતે સંતળાઈ જશે અને એકદમ સરસ ફ્લેવર આપણા સૂપમાં આવશે. હવે સૂપ ઉમેરી દેશું. અને તૈયાર કરેલો વઘાર કડાઈમાં ઉમેરી દેશું. કડાઈમાં થોડું સૂપ ચોટેલું છે એટલે આપણે થોડું પાણી ઉમેરી અને એ પણ સૂપ સાથે મિક્સ કરી દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ ફ્લેવરફુલ આપણું ટમેટાનું સૂપ તૈયાર થઈ ગયું છે. છેલ્લે આપણે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર થયેલું ગરમા ગરમ સૂપ સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર આપણા ઘરમાં દાળ ભાત, કઢી ભાત કે મગ ભાત એવું તો બનતું જ હોય છે. ક્યારેક ભાત સાથે આ રીતે ટમેટાનું સૂપ બનાવજો. ઘરના બધા ખાઈને ખુશ થઈ જશે એટલું આ સૂપ સ્વાદિષ્ટ તૈયાર થાય છે. ઉપર થોડી કોથમરી નાખીને ગાર્નિશ કરશું. તો તૈયાર છે એકદમ મસ્ત સ્વાદ સાથે હેલ્ધી અને ટેસ્ટી ટમેટાનું સૂપ. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ પરફેક્ટ માપ સાથે બનેલા ટમેટાના સૂપની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.